જય જવાન જય કિસાન દોસ્તો, આજે આપણે એક મેસી ટ્રેક્ટર વેચવાનું છે. તાત્કાલિક નીતિનભાઈને વેચી દેવાનું છે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તમામ માહિતી વિડીયોની અંદર હું તમને આપી દઈશ અને તાત્કાલિક સાવ ઓછી કિંમતમાં વેચી દેવાનું છે, ટોટલ જવાબદારી સાથે. ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ફોલો કરો, વિડીયો શેર કરો, બીજા ખેડૂત મિત્રને પણ ઉપયોગમાં આવી શકે. આ ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો શેર કરો, સાવ મફત છે. નીતિનભાઈને મેસી 241 ડીઆઈ ફર્ગુસન ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર 2001ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. કમ્પ્લીટ સારું અને સાચવેલું ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કન્ડિશન ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો. મેસી 241 નીતિનભાઈને તાત્કાલિક વેચવાનું છે. ડીઆઈ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા કન્ડિશનમાં. એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ ઉપર કન્ડિશન ચેક કરી પછી તમારે ટ્રેક્ટર લેવું હોય તો પણ લઈ શકશો. નીતિનભાઈ તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત પણ ઓછી કરી આપશે. કિંમતની અને બધી માહિતી હું તમને આગળ વિડીયોની અંદર આપીશ. વિડીયો જોતા રહેજો. બેટરી સારી જોવા મળશે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં. બાકી ટોટલ જવાબદારી આ ટ્રેક્ટરની. ટ્રેક્ટરની કિંમત 1,70,000 રાખેલી છે. મેં આગળ જણાવ્યું તેમ રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ અને પારડિયા બિલખા રોડ ઉપર જોવા મળશે, જુનાગઢની પાસે. ટ્રેક્ટર લેવું હોય તો નીતિનભાઈના નંબર યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ નંબર હશે, પણ તમે ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે. તેમાં હાય લખી મને મેસેજ કરજો, વોટ્સએપ મેસેજ. હું તમને નીતિનભાઈના નંબર પ્રોવાઈડ કરાવી આપીશ. નીતિનભાઈ નામ હશે અને તેમના મોબાઈલ નંબર છે 99 041 વાળા નંબર ઉપર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.